नमस्ते विद्यार्थी मित्रों, आजना विडियो लेक्चर में आप सबनु स्वागत है। आज आप एक सरस मजाना टॉपिक एवं विद्युत फ्लक्ष की बात करवानी छे। पहली बार तमे नाम सांभळ्युं हशे विद्युत फ्लक्ष, अंग्रेजी में एने इलेक्ट्रिक फ्लक्ष पण कहेवामां आवे, जेने आपणे फाई वडे दर्शावशुं। विद्युत फ्लक्ष समझिए एनी पहला क्षेत्रफल थोड़ी बात कर दी अपने एनी आ टॉपिक में जरूर पड़वानी छे। तो क्षेत्रफल कहता अंग्रेजी में एरिया कहवाय, क्षेत्रफल से सदिश राशि छे, ने कोईपण सदिश होय ने तो एनी अंदर बे वस्तु समायेली होय, एक एनु मूल्य ने बीजू एनी दिशा। तो क्षेत्रफळ होय त्यारे बे वस्तुनी वात करीशुं आपणे, एक मूल्य अने दिशानी। दाखला तरीके चौरस लई लो, तो चौरसना क्षेत्रफळनो सूत्र शुं थाय, लंबाईनो स्क्वेर। पण हवे चौरसना क्षेत्रफळनी दिशा कई होय, तो हूँ एक एक्जाम्पल लो कि धारो कि आ चौरस छे, जोजो तो आनो क्षेत्रफळ सदिश क्यां आवे, तो याद रखजो चौरसनो क्षेत्रफळ सदिश एना समतलने लंब रूपे होय। सौरस ने हूँ आम मूकी दऊँ तो एनो क्षेत्रफल सदिश क्या होय, तो याद रखो कान खोली ने सांभळी लेजो, एनो क्षेत्रफल सदिश एनु जे समतल होय एने लंब रूपे होय। अच्छा हूँ अहीं वर्तुळनी बात करूँ तो वर्तुळनुं क्षेत्रफळनुं मूल्य शुं आवे, तो के पायर स्क्वेर। परंतु एनो क्षेत्रफल सदिशनी वात करवी होय तो क्षेत्रफळ सदिश कई रीते होय, तो आ वर्तुळ छे एनो क्षेत्रफळ सदिश एना समतलने लंब रूपे होय, बराबर ने। तमे बाहर जती दिशा में लई शको अने अंदर तरफे लई शको। वर्तुळ ने हूँ आम राखी दऊं तो एनो क्षेत्रफळ सदिश एना समतल ने लंब रूपे। आ बोर्डनुं जे समतल छे एनो क्षेत्रफळ सदिश क्यां होय, तो के एना समतल ने लंब रूपे। तो क्षेत्रफळ सदिशनी दिशा कई होय, एना समतल ने लंब रूपे। आ एक खास ध्यान राखजो। तो हवे आपणो जे टॉपिक छे विद्युत फ्लक्ष एनी वात करीए। बहु मजानो टॉपिक छे। विद्युत फ्लक्ष समझवा माटे हूँ समान विद्युत क्षेत्र ध्यान में लो। समान विद्युत क्षेत्र, अने समान विद्युत क्षेत्र होय तमने खबर छे क्षेत्र रेखाओ एक बीजा ने केवी होय, समांतर अने समान अंतरे होय, बराबर ने। विद्युत क्षेत्र की दिशा तमने खबर हशे धन थी ऋण तरफ होय, तो आ समान विद्युत क्षेत्र आपणे ध्यान में लीए एनी दिशा कई होय, धन थी ऋण तरफ। हवे आनी अंदर तमारे एक समतल मूकवानुं छे, अथवा तमे एने पृष्ठ पण कही शको। धारो के हूँ अहीं पृष्ठ मूकी दऊं, आम आ रीते आपणे पृष्ठ मूकी दईए, तो आ पृष्ठनो क्षेत्रफळ सदिश क्यां आवशे, तो के एना समतलने लंब रूपे। पृष्ठनो क्षेत्रफळ सदिश ने ए कहीए आपणे, अने विद्युत क्षेत्र छे एनी दिशा कंई काम छे अहीं, तो आ विद्युत क्षेत्र ई थई गयुं। तो अत्यारे ई अने ए वच्चेनो जे खूणो छे एने हूँ कीधो थीटा। तो हवे हूँ विद्युत फ्लक्ष्सनी व्याख्या आपूँ। जो कोई समान विद्युत क्षेत्र होय के असमान होय एने अरे काय लेवा देवानी, पण आ विद्युत क्षेत्रनी अंदर हूँ जो आ समतल मूकी दऊं ने, तो आ समतलमांथी केटलीक क्षेत्ररेखाओ पसार थाय छे, जुओ। ने आ क्षेत्ररेखाओनी संख्या ने आपणे विद्युत फ्लक्ष कहीए छीए। फरी एक वार कहूँ कि आखी घणी बधी क्षेत्ररेखाओ आम पसार थती होय, ने वच्चे हूँ एक समतल मूकी दऊं आ रीते, तो आ समतलमांथी जे क्षेत्ररेखाओ पसार थाय ई क्षेत्ररेखाओनी संख्या ने हूँ कहेवाय, विद्युत फ्लक्ष कहेवामां आवे छे। तो हूँ एनी व्याख्या लखूँ, विद्युत फ्लक्ष। तो व्याख्या शुं थाय, तो कि विद्युत क्षेत्र में, विद्युत क्षेत्र में मूकेला कोई पृष्ठ माथी पसार थती क्षेत्ररेखानी संख्या ने, क्षेत्ररेखानी संख्या ने विद्युत फ्लक्ष कहे छे। तो तमने खबर पड़े कि आपणे अहीं जो तो केटली क्षेत्ररेखाओ पसार थाय, लगभग बधी क्षेत्ररेखाओ आनी अंदरथी पसार थई जाय छे,
तो એને હું કહેવામાં આવશે વિદ્યુત ફ્લક્સ અચ્છા હું અહીં બિંદુવત વિદ્યુત ભાર લઈ લઉં ક્યુ તો તમને ખબર છે બિંદુવત વિદ્યુત ભાર છે એ પોતે પોતાનું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે ને આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બધી દિશામાં ફેલાયેલી હોય ને ધન વિદ્યુત ભાર હોય તો ક્ષેત્ર રેખાઓ બહાર નીકળતી દિશામાં હોય આ રીતે અને અહીંયા વચ્ચે હું તે એક પૃષ્ઠ મૂકી દઉં તો આ પૃષ્ઠમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યાને શું કહેશું આપણે વિદ્યુત ફ્લક્સ તો વ્યાખ્યા યાદ રહી જશે વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા કોઈ પૃષ્ઠ આ પૃષ્ઠ ધ્યાનમાં લઈ શકો આને તમે ધ્યાનમાં લઈ શકો તો આ પૃષ્ઠમાંથી પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યાને શું કહેવામાં આવશે વિદ્યુત ફ્લક્સ જો ક્ષેત્ર રેખાઓ વધારે પસાર થતી હોય તો ફ્લક્સ વધારે કહેવાય ને જો ક્ષેત્ર રેખાઓ ઓછી પસાર થતી હોય તો ફ્લક્સ ઓછું કહેવાય અને જો ક્ષેત્ર રેખા જ પસાર ન થતી હોય તો ફ્લક્સ શૂન્ય કહેવામાં આવે છે ફ્લક્સને હજી થોડુંક વધારે સમજવાનો પ્રયત્ન કરીએ આપણે તો ફ્લક્સને આપણે છે ને વડે દર્શાવશું ફાઈ વડે વિદ્યુત ફ્લક્સને છે ને વડે દર્શાવશું તો કે ફાઈ વડે તો આ ફ્લક્સનો આધાર કોના ઉપર છે તો કે ત્રણ બાબત ઉપર હોય વિદ્યુત ફ્લક્સનો આધાર કોના ઉપર છે વિદ્યુત ફ્લક્સ ફાઈનો આધાર ત્રણ બાબત છે ઉપર છે એક તો વિદ્યુત ક્ષેત્ર ઉપર હોય વિદ્યુત ક્ષેત્ર ઈ ઉપર જો તમે અહીં વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા વધારી દેશો ને તો આ ક્ષેત્ર રેખાઓ નજીક નજીક આવી જશે તો આમાંથી વધારે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પસાર થશે તો જેમ વિદ્યુત ક્ષેત્ર વધારે એમ ફ્લક્સ કેવું હશે વધારે બીજું છે આના ક્ષેત્રફળ ઉપર આ જે પૃષ્ઠ ધ્યાનમાં લીધું એના ક્ષેત્રફળ ઉપર તમે જ વિચારી શકો કે જો આગનું ક્ષેત્રફળ હું વધારી દઉં બરાબર ને અહીંયા ક્ષેત્રફળ જો ખાલી એટલું જ લીધું હોત બરાબર ને એટલું જ તમે પૃષ્ઠ લો તો એમાંથી એટલી જ ક્ષેત્ર રેખાઓ પસાર થાય જો ક્ષેત્રફળ તમે આમ વધારતા જાઓ તો શું થાય ક્ષેત્ર રેખાઓની સંખ્યા વધતી જાય તો બીજું તમે એવું વિચારી શકો કે ક્ષેત્રફળ ઉપર તો બીજો મુદ્દો શું આવશે ક્ષેત્રફળ ઉપર અહીં આપણે ક્ષેત્રફળને ડેલ્ટા એસ કહેશું યાદ રાખજો સરફેસ ઉપરથી શબ્દ આવેલો છે ને ત્રીજું છે કોસ થીટા ઉપર કારણ કે તમે આને ઘુમાવશો આપણું આ જે સમતલ છે એને ઘુમાવશો તો ખૂણામાં ફેરફાર થશે ને ખૂણામાં ફેરફાર થશે તો આ ક્ષેત્ર રેખાઓની સંખ્યામાં પણ ફેરફાર થશે એટલે અત્યારે એટલું યાદ રાખજો કે ત્રીજો આધાર કોના ઉપર છે કોસ થીટા ઉપર કોસ થીટાની કિંમત વધશે ને તો ફ્લક્સ વધશે એ આગળ જોશું આપણે તો તમે એવું વિચારી શકો કે વિદ્યુત ક્ષેત્ર વધારો તો વિદ્યુત ફ્લક્સ વધે વિદ્યુત ફ્લક્સ એટલે હું ક્ષેત્ર રેખાની સંખ્યા ક્ષેત્રફળ વધારો તો વિદ્યુત ફ્લક્સ વધે અને કોસ થીટા વધારો તો ફ્લક્સ વધે તો ઇનડાયરેક્ટલી આપણે એવું કહીએ કે વિદ્યુત ફ્લક્સ છે એ કોના સમપ્રમાણમાં હોય કારણ કે આ વધે વિદ્યુત ક્ષેત્ર વધે તો આ વધે એટલે સમપ્રમાણમાં થઈ ગયો રિલેશન તો વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં હોય ડેલ્ટા એસના સમપ્રમાણમાં હોય અને કોસ થીટાના સમપ્રમાણમાં હોય સમપ્રમાણતા નીચેને દૂર કરો તો અચળાંક આવશે અચળાંક તરીકે તમે અહીંયા મૂકી દો કે અને કેની કિંમત લઈ લઈએ આપણે એક એટલે વિદ્યુત ફ્લક્સનું સૂત્ર શું આવશે ફાઈ બરાબર ઈ ડેલ્ટા એસ કોસ થીટા બહુ જ અગત્યનું સૂત્ર છે અચ્છા અહીંથી તમે કોસ દૂર કરી નાખો તો ફાઈ બરાબર સૂત્ર શું થઈ જશે કહેશો ઈ ડોટ ડેલ્ટા એસ બરાબર ને કારણ કે અહીં સાઈન થીટા હોત તો ક્રોસ આવત અને કોસ થીટા હોત તો શું આવત ડોટ આવત બંને માથે સદિશ આવશે એના કરતાં ઊંધું વિચારો તો અહીંથી ડોટ દૂર કરો તો શું થઈ જાય ઈ ડેલ્ટા એસ કોસ થીટા પાકું ને આ થીટા છે કોની વચ્ચેનો ખૂણો હશે ઈ અને ડેલ્ટા એસ વચ્ચેનો તો ઈ તમને દેખાય છે તો કે આ ઈ છે ડેલ્ટા એસ એટલે આપણું આ ક્ષેત્રફળ સદિશ આપણે આને આપણે ડેલ્ટા એસ કહી દઈશું અહીંયા સુધીનું ચિત્ર ક્લિયર થયું કે નહીં તો હવે આપણે વિદ્યુત ફ્લક્ષનું ખાલી સૂત્ર જ યાદ રાખવાનું છે તો વિદ્યુત ફ્લક્ષનું સૂત્ર શું આવશે કહેશો વિદ્યુત ફ્લક્ષ આ વસ્તુ કાંઈ તમારે લખવાની નથી આમાં વિદ્યુત ફ્લક્ષ ફાઈ બરાબર શું થશે કહેશો વિદ્યુત ફ્લક્ષ ફાઈ બરાબર આપણે પાછું સૂત્ર શું થવાનું કયો વિદ્યુત ફ્લક્સ ફાઈ બરાબર વિદ્યુત ફ્લક્સ
फाय बराबर सूत्र शू आ डेल्टा एस कोस थीटा बराबर ने। अने तमारे जो कोस थीटा न लख तो शू ई डॉट डेल्टा एस। अच्छा मैंने कहो विद्युत फ्लक्स सदिश राशि हे कि अदिश राशि? तो आप अगियार सदिश में भण्या कि आ बने सदिश तब जो डॉट गुणाकार करो जवाब केव आए अदिश। एट आना पर कही है कि विद्युत फ्लक्स अदिश राशि है कारण के तमने एक इनडायरेक्टली संख्या बतावे क्षेत्ररेखाओं ने अदिश राशि से। बीजो आ एसआई एकम मेलो हो तो एसआई एकम तो आना पर तुम मेवी सको विद्युत क्षेत्र में एसआई एकम होता है न्यूटन प्रति कूलम। क्षेत्रफल से डेल्टा एस क्षेत्रफल बतावे तो यह एकम शू था मीटर स्क्वेर तो न्यूटन मीटर स्क्वेर अफोन कूलम एसआई एकम थी गयो। अच्छा आने आम लखी है कहीं जो तो न्यूटन ना न्यूटन मीटर स्क्वेर एट मीटर गुणिया मीटर अफोन कूलम अने न्यूटन इंटू मीटर एट जूल थे के नहीं एट्ले शूँ आए क्यों आए जूल मीटर प्रति कूलम जमो के एम याद रख याद रखू जमो के ज मो के एट के जूल मीटर प्रति कूलम। हम बीजा चैप्टर में जूल पर कूलम एट वोल्ट थाय जूल प्रति कूलम एट शू थे वोल्ट एट तीजो एकम आवशे वोल्ट इंटू मीटर तो त्रे त्रण एकम याद रही जैसे हूँ फरी वार लखू अँ शू आ न्यूटन मीटर स्क्वेर प्रति कूलम बीजो एकम शू आ बोलो लियो न्यूटन नहीं शू आ जूल इंटू मीटर प्रति कूलम ने तीजो एकम शू आ वोल्ट इंटू मीटर। साथ साथ पारिमाणिक सूत्र पर मेरी नाखी आप पासू तो न्यूटन पारिमाणिक सूत्र शू था क्यों अगियार माइनस टू मीटर थे एल टू अने कूलमनु थाय एक तो क्यू वन थाय क्यू ना स्वरूप में लखो तो अने क्यू ना स्वरूप में न लख तो एक बीजू तमने खबर है ए वन टी वन हवे एम वन ना एम वन आ एल वन एल टू एट एल थ्री थी जावाना आ टी वन ऊपर जाए तो माइनस थशे एटले हूँ था टी माइनस थ्री थशे अने एने ऊपर ली जाओ तो माइनस वन थी जशे तो आ तो याद रही जाए एवं जो तेर माइनस एकत्रीस तो पारिमाणिक सूत्र शू आ एम वन एल थ्री टी माइनस वन अने ए माइनस वन तो खास कर आटला सूत्रनी बात करी आपणे। अच्छा एक स्टेप आगे वधी आपणे जो समझो बहुत सरस मजानी घटनानी बात करवाना छीए आपणे के समान विद्युत क्षेत्र ध्यान में लईए आपणे बराबर आ समान विद्युत क्षेत्र छे एनी अंदर हूँ आप समतल से एट के पुष्ट ई विद्युत क्षेत्र ने लंब रूपे मूकी दो तो आ तो ई से तो आ क्षेत्रफल सदिश एना समतल ने लंब रूपे जवानो डेल्टा एस तो हवे तमने खबर पड़े से अत्यारे ई अने डेल्टा एस बने के एक दिशा में तो बने वच्चे खूणो केटलो थवानो बोलो जीरो डिग्री थवानो ने तो फ्लक्स शू आवशे अत्यारे फाय बराबर सूत्र शू आप ई डेल्टा एस कोस थीटा थीटा कोनी वच्चे खूणो हो तो ई अने डेल्टा एस वच्चे ई अने डेल्टा एस एक दिशा में है तो खूणो थे जीरो डिग्री तो अत्यारे फ्लक्स केटलो थशे क्यों एकम ने हूँ साइड में रखू वोल्ट इंटू मीटर ओके हाल तो ई ना ई डेल्टा एस ना डेल्टा एस कोस जीरो की किमत के लिए थानी एक अने कोस की किमत अँ महत्तम थे एट फ्लक्स महत्तम थे एट महत्तम फ्लक्स सूत्र शू थे फाइ मैक्स ई इंटू डेल्टा एस बराबर ने। अत्यारे सॉरी विद्युत क्षेत्र ने कई रीते मूकेलू है लंब रूपे ने लंब रूपे मूक तो मेक्सिमम क्षेत्र रेखाओं में पसार थी सके एट्ले फ्लक्स केव मिलू कहवा महत्तम। आ केस नंबर एक समतल विद्युत क्षेत्र ने लंब रूपे हो बराबर केस नंबर बे लीए आप विद्युत क्षेत्र साथ नेव डिग्री करता ओछा खूणे हो थीटा लेस देन 90 हो
विद्युत क्षेत्र साथ 90 डिग्री करता ओछा खूणे मूको तो कई रीते पॉसिबल थवानुं? तो आ एक समान विद्युत क्षेत्र ध्यान में लईए आपणे, एनी अंदर आपणुं समतल मूकवानुं छे। आ रीते आ जे खूणो छे बराबर ने, आ क्षेत्रफळ सदिश एटले के डेल्टा एस थयो। विद्युत क्षेत्र कंईक अहींया छे, आ खूणो छे हूँ कीधो थीटा। तो अच्छा तुम मने कही करो कि आ खूणो से 90 करता वधारे छे कि ओछो छे? ई अने डेल्टा एच वच्चेनो खूणो 90 डिग्री करता ओछो छे, ने 90 डिग्री करता ओछो होय तो सूत्र शुं थशे? क्यों फाय बराबर ई डेल्टा एच कोस थीटा। आ थीटा छे केवो छे? 90 डिग्री करता ओछो छे। 90 डिग्री करता खूणो ओछो होय ने तो पहेलुं चरण थाय, ने पहेला चरणनी अंदर कोस विधेय छे ने धन होय, અને કોષ ધન હોય તો ફ્લક્સ કેવો આવશે? ધન। એટલે અહીંયા ફ્લક્સની કિંમત કેવી આવશે? ધન ફાઈ છે એ ધન આવશે। કેસ નંબર 3 લઈએ આપણે કે સમતલ અથવા પૃષ્ઠ તમે કહી શકો વિદ્યુત ક્ષેત્રને સમાંતર હોય, તો આપણે વિદ્યુત ક્ષેત્રને સમાંતર મૂકી દો તો સમતલને, તો આપણું સમાન વિદ્યુત ક્ષેત્ર આ છે, એને સમાંતર આપણું સમતલ રાખવાનું છે। આ રીતે રાખી દઈએ આપણે, આ આપણા સમતલને મૂકેલું છે, તો તમને ખબર છે વિદ્યુત ક્ષેત્રની દિશા તો આ જ છે, આનો ક્ષેત્રફળ સદિશ ઉપર તરફ જવાનો ડેલ્ટા એસ। તો અત્યારે તમને ખબર પડે છે કે ઈ અને ડેલ્ટા એસ વચ્ચેનો ખૂણો કેટલો બને છે? 90 ડિગ્રી। એટલે અત્યારે થીટા બરાબર 90 થવાનું, તો ફ્લક્સનું સૂત્ર શું હશે? ફાઈ બરાબર ઈ ડેલ્ટા એસ કોસ 90, અને કોસ 90ની કિંમત થઈ 0, એટલે આ બધું 0 થઈ જાય કે નહીં? અત્યારે ફ્લક્સ છે ને એ મિનિમમ થવાનું 0, એટલે કે મિનિમમ। તો અહીંયા એક પણ ક્ષેત્રરેખાઓમાંથી પસાર નહીં થતી હોય, તમને સામું દેખાય જ છે, કારણ કે અમુક ક્ષેત્રરેખાઓ ઉપરથી જતી રહી ને અમુક ક્ષેત્રરેખાઓ નીચે જતી રહી, આમાંથી એક પણ ક્ષેત્રરેખા પસાર થતી નથી, અને ક્ષેત્રરેખા પસાર ન થાય તો ફ્લક્સ કેટલું હોય? 0 હોય। કેસ નંબર 4 લઈએ આપણે, વિદ્યુત ક્ષેત્ર સાથે થીટા છે 90 કરતા વધારે હોય, થીટા ગ્રેટર ધેન 90 હોય તો શું થશે? તો ફરીવાર આપણે જોઈએ, આ સમાન વિદ્યુત ક્ષેત્ર રાખીએ, આપણું જે સમતલ છે એ 90 ડિગ્રી કરતા વધારે ખૂણે મૂકવાનું છે, એટલે સમતલને હું આમ મૂકી દઉં, તો તમને ખબર પડે છે ક્ષેત્રફળ સદિશ ક્યાં જવાનો? સમતલને લંબરૂપે આમ ડેલ્ટા એસ। વિદ્યુત ક્ષેત્ર તો કંઈક આ દિશામાં છે ઈ, તો આ બંને વચ્ચેનો ખૂણો છે એ 90 કરતાં કેવો છે? વધારે, તો ફ્લક્સનું સૂત્ર શું થાય? ફાઈ બરાબર ઈ ડેલ્ટા એસ કોસ 9 કોસ થીટા, ને આ થીટા છે ને એ અત્યારે 90 કરતાં વધારે છે, અને 90 કરતાં વધારે હોય તમને ખબર છે કે શરણ કેટલામાં થવાનું? બીજું શરણ, ને બીજા શરણમાં કોષ વિધેય કેવું હોય છે? ઋણ, એટલે અહીંયા ફ્લક્સ કેવો આવશે? ઋણ આવશે, ફ્લક્સ કેવું આવીને ઊભું રહેશે અહીંયા? ઋણ। તો આ 4 ઘટનાઓ જોઈએ, તો 4 ઘટનાઓ ઉપરથી આપણને શું જાણવા મળ્યું? કે ફ્લક્સ ધન હોય કે, તો કે હોય કે, જો ખૂણો 90 ડિગ્રી કરતાં ઓછો હોય છે તો ફ્લક્સ ધન હશે, ફ્લક્ષ ઋણ હોય કે, તો કે હોય કે, ખૂણો જો 90 ડિગ્રી કરતાં વધારે હોય કોની વચ્ચેનો? તો કે ઈ અને ડેલ્ટા એચ વચ્ચેનો, તો ફ્લક્ષ ઋણ હશે, ફ્લક્ષ 0 હોય તો કે હોય કે, જ્યારે સમતલ વિદ્યુત ક્ષેત્રને સમાંતર હશે ને, સમાંતર હોય ત્યારે ખૂણો 90 બને છે, એવું ધ્યાન આપજો, ત્યારે ફ્લક્ષ 0 મળે, અને ફ્લક્ષ મેક્સિમમ ક્યારે થાય? તો કે સમતલ જ્યારે વિદ્યુત ક્ષેત્રને લંબરૂપે હોય ત્યારે થીટા પાછો 0 થાય, ત્યારે ફ્લક્ષ કેવું થવાનું? મેક્સિમમ। તો મહત્તમ ફ્લક્ષનું સૂત્ર કહે તમારે આવીને ઊભું રહેશે, તો ફ્લક્ષ ધને હોય, ઋણે હોય, શૂન્ય હોય, અને મહત્તમ થઈ શકે। તો આ વાત કરી હતી આપણે વિદ્યુત ફ્લક્ષની બેઝિક માહિતીની, અને રિલેટેડ કેટલાક દાખલા આપેલા છે, પણ એ આવતા લેક્ચરમાં ગણીશું। મારે હવે તમને વિદ્યુત ફ્લક્ષ માટે એક ગોસનો નિયમ સમજાવવો છે, તો હવે પછીનો જે ટોપિક છે એ ટોપિકનું નામ છે ગોસનો નિયમ।
तो मित्रों हवे गॉसना नियम तरफ आगे वधीए आपणे। पहेला एने गाउसनो नियम कहता, हवे थी जो गॉसनो नियम। तो हवे गॉसनो नियम समझवा माटे हुं पहेला एक वाक्य लखू कि अहीं जेनुं जेना केन्द्र पर बिंदुवत विद्युतभार क्यू होय तेवू गोलाकार बंद गोलाकार आर त्रिज्यानु बंद पृष्ठ ध्यान में लेता तो फरी एक बार तमारे करवानुं छे। एक तमारे बिंदुवत विद्युत भार क्यू लेवानो छे अने तमारे एने केन्द्र तरीके लईने अने स्मोल आर त्रिज्यानो एक बंद गोलाकार पृष्ठ ध्यान में लेशुं आपणे। એની ત્રિજ્યા કેટલી લેશું આપણે સ્મોલ આર? આ વર્તુળ નથી, હો ગોળો છે આમ। તો હવે તમને ખબર છે, ફરીવાર આ વાક્ય સમજાય છે કે જેના કેન્દ્ર પર બિંદુવત વિદ્યુતભાર ક્યુ હોય તેવું ગોળાકાર આર ત્રિજ્યાનું બંધ પૃષ્ઠ ધ્યાનમાં લેતા। આ ખુલ્લું પૃષ્ઠ નથી, કેવું છે? બંધ પૃષ્ઠ છે। અને હવે તમને ખબર છે કે આ વિદ્યુતભાર છે એ પોતે પોતાનું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરશે, એટલે બધી જ દિશામાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ ફેલાયેલી છે। ને આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આ પૃષ્ઠમાંથી બહાર નીકળશે, તો આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યાને જ આપણે શું કહીએ છીએ? ફ્લક્સ। તો આ પૃષ્ઠમાંથી કેટલું ફ્લક્સ બહાર આવે ને એ ગણવું છે, ને એના માટે આપણે ગોસનો નિયમ સમજીશું। તો આગળ વધીએ આમાં। હવે ગોસનો નિયમ સમજવા માટે આ જે પૃષ્ઠ છે એની સપાટી ઉપર નાનો એવો ખંડ ધ્યાનમાં લેશું આપણે, સૂક્ષ્મ ખંડ। ને આ સૂક્ષ્મ ખંડ છે એનો ક્ષેત્રફળ સદિશ ક્યાં હશે? તો કે બહાર જતી દિશામાં એના સમતલને લંબ। તો આનો ક્ષેત્રફળ સદિશને કીધી આપણે ડેલ્ટા એસ। ને હવે તમને ખબર છે કે આ વિદ્યુતભાર છે એ પોતે પોતાનું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે, તો બધી જ દિશામાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ફેલાયેલી હશે, એમાંથી મને રસ એક ક્ષેત્રરેખામાં છે। તો આ ક્ષેત્રરેખા છે એ ધન હોય તો બહાર આવતી દિશામાં હોય, તો આ બિંદુ પાસે જો મારે વિદ્યુત ક્ષેત્રની દિશા જાણવી હોય તો કઈ દિશામાં હશે? બહાર જતી દિશામાં। તો આ બિંદુ એ વિદ્યુત ક્ષેત્ર એ બહાર જતી દિશામાં હશે, એને હું કીધું ઈ। આ ઈવડા ઈ છે એ ઉત્પન્ન કોને કર્યા? તો કે આ ક્યુ એ। આ ઈ છે એ કેટલા અંતરે છે? તો કે આર અંતરે। ઓકે, હાલો તો આપણે કરવાનું શું છે? આ આખા ગોળાનું ફ્લક્સ ગણવાનું છે। એ ગણતરી માટે મેં પહેલાં નાના એવા સૂક્ષ્મ ખંડનું ફ્લક્સ ગણી નાખું અને પછી આખા ગોળાનો વહીવટ કરી। તો સૂક્ષ્મ ખંડ સાથે સંકળાયેલ ફ્લક્સ કેટલું હોય એ લખીએ આપણે। તો લખો ડેલ્ટા એસ ક્ષેત્રફળ ધરાવતા, ડેલ્ટા એસ ક્ષેત્રફળ ધરાવતા સૂક્ષ્મ ખંડ સાથે સંકળાયેલ ફ્લક્સ। તો આ સૂક્ષ્મ ખંડ સાથે સંકળાયેલ ફ્લક્સ એટલામાંથી કેટલી ક્ષેત્રરેખાઓ બહાર નીકળે એ ગણી નાખીએ આપણે, તો એને કીધી આપણે ડેલ્ટા ફાય। તો સૂત્ર હું આ શીખ્યો, ઈ ડેલ્ટા એસ કોસ થીટા। હવે તમને ખબર છે કે આ થીટા કોની વચ્ચેનો ખૂણો છે? ઈ અને ડેલ્ટા એચ વચ્ચેનો। તો અહીં ઈ બહાર જતી દિશામાં છે અને ડેલ્ટા એસ એ બહાર જતી દિશામાં છે, એટલે બંને વચ્ચેનો ખૂણો કેટલો થઈ જવાનો? ઝીરો ડિગ્રી। તો અહીં મૂકજો ઝીરો ડિગ્રી। ઓકે, ડેલ્ટા ફાઈ ના ડેલ્ટા ફાઈ। ઈ એટલે વિદ્યુત ક્ષેત્ર ક્યાં? તો કે આ સૂક્ષ્મ ખંડ પાસે। તો અહીં વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કોને કર્યું? ક્યુ એ। તો ક્યુથી આ આર અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય? તો આપણે સૂત્ર ભણી ગયા છીએ, કે ક્યુ અપોન આર સ્ક્વેર। ડેલ્ટા એસ ના ડેલ્ટા એસ રહેવા દો, ડેલ્ટા એસ એટલે સૂક્ષ્મ ખંડનું ક્ષેત્રફળ અને કોસ ઝીરોની કિંમત થાય વન, એ ન લખો તો હાલે। તો આને સમીકરણ નંબર આપી દો એક। હવે ધ્યાન આપજો, તમે શું કર્યું? આ સૂક્ષ્મ ખંડ સાથે સંકળાયેલ ફ્લક્સ ગણી નાખ્યું,
હવે આટલા જ ક્ષેત્રફળવાળો એક બીજો સૂક્ષ્મખંડ અહીંયા ધ્યાનમાં લો. તો જો આનું ફ્લક્સ ડેલ્ટા ફાઈવ હોય તો આનું કેટલું હોય? ડેલ્ટા ફાઈવ હોય. પછી અહીંયા હીજે એક નાનો એવો સૂક્ષ્મખંડ લો, એનું ફ્લક્સ ગણો તો કે ડેલ્ટા ફાઈવ હશે. એવા આવા અસંખ્ય સૂક્ષ્મખંડ આ પૃષ્ઠની સપાટી પર તમે લઈ લો અને બધાયના ફ્લક્સ તમે ગણી નાખો અને બધાયનો તમે જો સરવાળો કરો તો તમને કુલ ફ્લક્સ મળી જાય. એટલે હું આમ કહી શકું કે સમગ્ર બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ કુલ ફ્લક્સ, તો એને હું કીધો ફાઈ, એ કેટલું હોય? તો કે પહેલા ખંડનું ફ્લક્સ કેટલું હતું? ડેલ્ટા ફાઈ. બીજા ખંડનું ફ્લક્સ એ કેટલું હશે? ડેલ્ટા ફાઈ. ત્રીજો ખંડ લ્યો એનું ફ્લક્સ એ કેટલું હશે? ડેલ્ટા ફાઈ. ચોથો ખંડ લ્યો એનું ફ્લક્સ એ કેટલું હશે? ડેલ્ટા ફાઈ. તો બધાનો સરવાળો કરતા હતા તમને કુલ ફ્લક્સ મળી જાય. ને હવે જો આવો લાંબો લાંબો તમારે સરવાળો ન કરવો હોય તો એની જગ્યાએ તમારે શું કરાય? સિગ્મા લઈ લેવાય, ડેલ્ટા ફાઈ. એટલે આ હું બતાવ બધા જ ડેલ્ટા ફાઈનો સરવાળો બધા જ લખવું હોય તો શું આવે? અહીંયા સમગ્ર પૃષ્ઠના, એટલે આપણે કુલ ફ્લક્સ ફાઈ મળી જાય. તો કુલ ફ્લક્સ ફાઈ ઇઝ ઇક્વલ ટુ શું આવશે? સિગ્મા ઇન્ટુ ડેલ્ટા ફાઈ. હવે ડેલ્ટા ફાઈની કિંમત તો ઓલરેડી સમીકરણ નંબર એકમાં આપણે મેળવેલી છે, તો મૂકી દો કિંમત અહીંયા. તો ફાઈ ના ફાઈ, સિગ્મા ના સિગ્મા, પૃષ્ઠ ના પૃષ્ઠ, ડેલ્ટા ફાઈ બરાબર શું મૂકશો? કે ક્યુ અપોન આર સ્ક્વેર, ડેલ્ટા એચ ના ડેલ્ટા એચ બરાબર. આમાંથી હવે કે ક્યુ અપોન આર સ્ક્વેરને સિગ્માની બહાર લઈ લો તો ફાઇનલી શું થશે કહેશો? લે હું અહીં લખું ફાઈ ઇઝ ઇક્વલ ટુ, હું હવે કે ક્યુ અપોન આર સ્ક્વેર બહાર આવી ગયા બરાબર ને, ને સિગ્માના સિગ્મા, પૃષ્ઠના પૃષ્ઠ, ડેલ્ટા એસના ડેલ્ટા એસ. તમને હું વિચારવાનો સમય આપું, આ સિગ્મા ઇન્ટુ ડેલ્ટા એસ શું બતાવે? તો આ ડેલ્ટા એસ એટલે શું છે? આનું તમે સાદું રૂપ આપો, તમે આમ લખી શકો જો સિગ્મા પૃષ્ઠ ડેલ્ટા એસ ઇઝ ઇક્વલ ટુ હોય તો કે ડેલ્ટા એસ પ્લસ ડેલ્ટા એસ પ્લસ ડેલ્ટા એસ પ્લસ ડેલ્ટા એસ. આ ડેલ્ટા એસ એટલે બધા સૂક્ષ્મખંડો છે ને એના ક્ષેત્રફળનો સરવાળો. આ બધાનો તમે સરવાળો કરતા હતા એટલે તમને શું મળી જાય? કુલ ક્ષેત્રફળ મળે. સમજાય છે કે નહીં? ફરીવાર હું કહું કે આ બધા જ ડેલ્ટા એસનો સરવાળો કરશો એટલે તમને શું મળી જાય? આખા ગોળાનું ક્ષેત્રફળ મળી જાય. તો તમારા આખા ગોળાનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે ના કે, ક્યુ ના ક્યુ, આર સ્ક્વેર ના આર સ્ક્વેર. ફરીવાર હું રિપીટ કરું છું, ડેલ્ટા એસ અને સિગ્મા એટલે શું થાય? આખા ગોળાનું ક્ષેત્રફળ, સમગ્ર પૃષ્ઠનું ક્ષેત્રફળ. તો સમગ્ર પૃષ્ઠ કેવું છે? ગોળાકાર, ને ગોળાકારનું ક્ષેત્રફળ શું થાય? ફોર પાય આર સ્ક્વેર. એમાં આર આર તો કેન્સલ થઈ ગયા, આર સ્ક્વેર. ફાઈ ના ફાઈ, કે ઇઝ ઇક્વલ ટુ વન ઓફ વન ફોર પાય એપ્સિલોન ઝીરો લખાય. અહીં ક્યુ વધ્યા ગુણ્યા ફોર પાય વધ્યા, ફોર પાય કેન્સલ થશે તો અંશમાં શું રહેશે? ક્યુ, અને છેદમાં શું રહેશે? એપ્સિલોન ઝીરો. તો ફાઈ બરાબર શું આવશે? ક્યુ અપોન એપ્સિલોન ઝીરો. તો જો ગોળાની અંદર તમે વિદ્યુત ભાર મૂકી દો તો આખા ગોળામાંથી કેટલું ફ્લક્સ બહાર આવશે, એટલે કે ક્ષેત્ર રેખાઓની સંખ્યા કેટલી હોય? તો કે ક્યુ અપોન એપ્સિલોન ઝીરો જેટલી હોય. હવે જો ને તમે ટુ ક્યુ વિદ્યુત ભાર મૂક્યો હોય તો અહીંયા શું આવી જાય? ટુ ક્યુ. થ્રી ક્યુ વિદ્યુત ભાર મૂક્યો હોય તો અહીંયા શું આવી જાય? થ્રી ક્યુ. સમજાય છે કે નહીં? પણ આ ક્યુ એટલે શું છે એ એક યાદ રાખજો, તો કે બંધ પૃષ્ઠની અંદર રહેલો વિદ્યુત ભાર, બંધ પૃષ્ઠમાં રહેલો વિદ્યુત ભાર. હવે તમને આવો પ્રશ્ન પૂછે કે ગોળાની અંદર એક કુલમ વિદ્યુત ભાર રહેલો છે તો કેટલી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે? તો અહીં ક્યુ બરાબર એક કુલમ મૂકી દેવાનો, અને એપ્સિલોન ઝીરોની તમને કિંમત ખબર જ છે એટલે ક્ષેત્ર રેખાઓની સંખ્યા મળી જાય. એક કુલમનો વિદ્યુત ભાર લગભગ મારા ખ્યાલ મુજબ તમે ગણતરી કરશો તો 10 ની 11 ઘાત સમથિંગ આવશે.
એટલી ક્ષેત્રરેખાઓ છે એ ગોળામાંથી બહાર કાઢતો હોય. એટલે ગોસનો નિયમ યાદ રહી જશે, કોઈ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ફ્લક્સ કેટલું હોય, આ ફાઈ શું છે, તો કે આપણા બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલું ફ્લક્સ એ કેટલું હોય, તો કે બંધ પૃષ્ઠની અંદર રહેલા કુલ વિદ્યુતભાર અને શૂન્ય અવકાશની પરમિટિવિટીના ગુણોત્તર જેટલું હોય છે, જેને ગોસનો નિયમ કહે છે. તો છેલ્લે ગોસના નિયમનું વિધાન લખું. શું આવશે? બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ કુલ ફ્લક્સ, કુલ ફ્લક્સ આવડું આ ફાય શું છે, તો કે બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ કુલ ફ્લક્સ એ કેટલું હોય, તો કે પૃષ્ઠ વડે ફ્લક્સ એ પૃષ્ઠ વડે ઘેરાતા કુલ વિદ્યુતભાર અને શૂન્યાવકાશની પરમિટિવિટી ના ગુણોત્તર જેટલું હોય છે. તો મિત્રો, અહીંયા સુધી ખાસ તમારે લખવાનું છે. ગોસનો નિયમ ભણ્યા પછી એક બીજી વાત એ કીધો કે જે તમે આ બંધ પૃષ્ઠ લીધું ને, એની સાથે સંકળાયેલું જે ફ્લક્સ મળે છે એટલે કે ફાય, એ પૃષ્ઠની ત્રિજ્યા ઉપર આધારિત છે. ચેક કરો તો આમાં કાંઈ ત્રિજ્યા આવતી નથી, એટલે કે પૃષ્ઠની ત્રિજ્યા ઉપર આધારિત નથી. એ કોના ઉપર આધારિત હોય, એની અંદર કેટલો વિદ્યુતભાર છે ને એના ઉપર ડિપેન્ડ હોય. ખબર પડે છે કે નહીં? તો પૃષ્ઠની અંદર રહેલા કુલ વિદ્યુતભાર ઉપર ખાસી આધારિત હશે, એની ત્રિજ્યા ઉપર આધારિત નથી, કે એના ક્ષેત્રફળ ઉપર આધારિત નથી, એના પરિમાણ ઉપર પણ આધારિત નથી. આવતા લેક્ચરમાં આપણે ખાસ આની વાત કરીશું. છેલ્લે તમને એ કહી દઉં કે આ જે બંધ પૃષ્ઠ છે ને એને આપણે ગાઉસિયન પૃષ્ઠ કહેશું. કેવું પૃષ્ઠ? ગાઉસિયન પૃષ્ઠ. તો ગોસનો નિયમ